નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. હું છું તાહા હકીમુદ્દીન ત્રવાડી. આજના આ વિડીયોની અંદર મોસ્ટ પોપ્યુલર સુપર હીરો ઇન્ડિયા શક્તિમાન એના વિશે થોડીક ચર્ચા કરીશ. શક્તિમાન સિરિયલ જ્યારથી આવી 90s ના સમયમાંથી ત્યારે ફૂલ પોપ્યુલર થઈ હતી. એનું કઈ રીતના પોપ્યુલર થઈ એ વસ્તુ છે એ હું તમને જણાવીશ. પણ એક ક્વેશ્ચન એ પણ હશે કે આ ટેકનોલોજીની ચેનલ છે, કમ્પ્યુટર પ્રોગ્રામિંગની ચેનલ છે, તો એમાં શક્તિમાનનું શું કામ? એ જ વસ્તુ આપણે ખાસ સમજવાની છે. હવે 1980 થી 2000 ના દાયકામાં શક્તિમાન સિરિયલ છે દૂરદર્શન ઉપર આવતી હતી અને અત્યાર સુધી હજી પણ એનું ફેન ફોલોઈંગ છે, એટલું બધું છે, એટલી બધી પોપ્યુલર છે. એની એક કાર્ટૂન સિરીઝ પણ યુટ્યુબમાં અવેલેબલ છે. એ પણ એનો રિસ્પોન્સ પણ બહુ જોરદાર છે, બહુ સારી એવી બનાવી છે કે એ સમયની અંદર જે ટેકનોલોજી યુઝ થઈ હતી, VFX ઇફેક્ટ, ગ્રીન સ્ક્રીન, એ સમયમાં બહુ એડવાન્સ હતી. જ્યારે આ સિરિયલ દૂરદર્શન ઉપર આવતી હતી શક્તિમાન, ને જ્યારે આ વસ્તુ બધી મળી, તમને જોઈ હશે તમે કે શક્તિમાનને ગોળ ફેરવવો, હવામાં ઉડાડવો, એ સમયમાં આ જે ટેકનોલોજી છે એ બધી બહુ એડવાન્સ કહેવાતી. એના હિસાબે આ શક્તિમાન સિરિયલ છે એ પોપ્યુલર થઈ અને એનું ફેન ફોલોઈંગ પણ એટલું બધું વધી ગયું. હજી આજની તારીખે એ એટલી જ લોકપ્રિય છે. અને હમણાં થોડાક સમયમાં સોની વાળાએ એવું ડિક્લેર પણ કર્યું કે આની ઉપરથી એક મૂવી પણ બનશે શક્તિમાન. જો આ મૂવી સારું એવું પરફોર્મન્સ રહ્યું અને બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો તો ઇન્ડિયા પાસે તો ઓલરેડી સુપર હીરો છે શક્તિમાન, આખા વર્લ્ડને એક નવો સુપર હીરો છે એ મળશે. બની શકે બહુ સારામાં સારો રિસ્પોન્સ મળ્યો તો ભવિષ્યમાં માર્વેલની સિરીઝમાં પણ શક્તિમાન સાથે હશે. અને આપણે ઇન્ડિયા પાસે એવા પાત્રો પડેલા છે જે માર્વેલને પણ ટક્કર આપી શકે. પણ મેઇન કારણ શું છે કે એ વસ્તુ છે જે કોમિક્સમાં જે પાત્રો પડેલા છે મૂવીમાં કન્વર્ટ નથી કરી શકતા. એની હિસાબે આપણે માર્વેલ કરતા થોડાક આવી બધી વસ્તુમાં પાછળ છે. જો આ બધી વસ્તુ આમાં મૂવી બધાના બનવા માટે તો માર્વેલ પણ ટૂંકું પડે એમ છે. મેઇન વસ્તુ એ કે એ સમયની અંદર આ જે બધી ઇફેક્ટ હતી, VFX ઇફેક્ટ, ગ્રીન સ્ક્રીન, એ સમયમાં બહુ એડવાન્સ કહેવાય. અત્યારે તો હજી એની કરતા એડવાન્સ થઈ ગઈ છે. એટલે ભવિષ્યમાં કોઈ એવો સારો રિસ્પોન્સ રહ્યો શક્તિમાં તો VFX ઇન્ડસ્ટ્રીમાં પછી જે અલગ જે બધી ઇફેક્ટ જે કંઈ મૂકવા એમાં જે ટેકનોલોજી બધી એ સમયમાં યુઝ થઈ, જે અત્યારે એડવાન્સમાં વર્ક કરે છે, એમાં પણ બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે એ ઊભી થશે જો આ વસ્તુ શક્તિમાનમાં સક્સેસફુલ રહી તો. અને હું પોતે પણ શક્તિમાનનો ફેન છું. મેં પણ સિરિયલ ખૂબ જોઈ છે. આપણી પાસે બેઝ સ્ટોરી છે, એની ઉપરથી આખું મૂવી છે એ બનવાનું છે આખું. એટલે આ રીતના આ વસ્તુ છે એ તમારા લોકો વચ્ચે મારે શેર કરવી હતી. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલમાં તમે જોઈન થઈ શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.